ભારતી બાપુ આશ્રમ ડેટ આવે ત્યાંથી ફોન કરજે મને. હા, ભારતી આશ્રમનો ડેટ આવે ત્યાંથી. બાકી અંદર તો ભવનાથ તો બંધ થવાનું. લોકેશન ચાલે તો ત્યારે છોકરા જવા પડે સારી છે પણ આવા સાધુ દૂધ છે બોરાળી બાપુ બધો એક જતો ને અમારે એક બેનને બાજુમાં બીજા બધી હોય બાજુ સેવા
બેહો એક મિનિટ